क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો। આજના એક નવા એડિટિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો। આજે આપણે તમે જે ડેમો સ્ટેટસ જોયું તેવું ડેમો સ્ટેટસ આજે આપણે બનાવવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો। તો મિત્રો જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળી રહે। જો મિત્રો તમે વિડીયોને હજુ સુધી લાઇક ના કર્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, અને વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો મિત્રો। અને આ મિત્રો જો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન ના કર્યું તો તમે જોઈન કરી લેજો મિત્રો। તો ચલો મિત્રો વધારે ટાઈમ વેસ્ટ ના કરતા આજનો વિડીયો શરૂ કરીએ। મિત્રો તમારે સૌપ્રથમ તો કેપકટ એપ ઓપન કરી લેવાની છે। ત્યારબાદ તમે જ્યારે પ્રોજેક્ટ ખોલશો ત્યારે કંઈક આવું જોવા મળશે મિત્રો। અને અહીંયા ત્રણ લેયરો તમને દેખાય છે, જે પીળા કલરની છે લેયરો એ દેખાય છે। તો તેનું કામ શું? તો અહીંયા તમે જોઈ શકો છો કે ફોલોવર, પોસ્ટ અને ફોલોવિંગ આ ત્રણ છે મિત્રો। તો તેની ત્રણ લેયરો છે મિત્રો, તે ખાસ ધ્યાન રાખજો મિત્રો। મિત્રો આમાં પહેલી લેયરની વાત કરીએ તો પહેલી લેયરમાં તમારે જેટલા ફોલોવર્સ હોય તેટલા તમારે લખી દેવાના છે મિત્રો। અને ત્યારબાદ આ બીજી લેયરની વાત કરીએ તો તેમાં તમારે જેટલી પોસ્ટ હોય, તમે જેટલી પોસ્ટ મૂકી હોય તે લખવાનું છે, અને જે છેલ્લી લેયર છે તેમાં તમે જેને ફોલો કર્યા હોય એટલે લખી દેવાના છે મિત્રો। તો અહીંયા ત્રણ લેયરો છે મિત્રો। ત્યારબાદ મિત્રો જે છેલ્લે છે તે પીક છે, જે તમારા ઇન્સ્ટાગ્રામનો જે પીક હોય તે તમારે મૂકી દેવાનું છે। અને આ જે ઇફેક્ટ છે મિત્રો તે તમારે કંઈ જ કરવાનું નથી મિત્રો। તમારા જેટલા ફોલોવર્સ હોય તે અહીંયા ખાલી ચેન્જ કરવાના છે, તમારા જેટલા ફોલોવર્સ હોય એટલા અહીંયા લખી દેવાના છે, બીજું કંઈ જ કરવાનું નથી મિત્રો। આ ઇફેક્ટ એમને એમ રાખજો મિત્રો। તો મિત્રો તમે જો હવે આટલું કરશો તો તમારો વિડીયો એકદમ ટકાટક બનીને રેડી થઈ જશે મિત્રો। અને મિત્રો હવે જો વિડીયો બનીને રેડી થઈ ગયો છે તો તમે હવે આ વિડીયોને એક્સપોર્ટ કરી શકો છો, તમારા મોબાઈલમાં તમે સેવ કરી શકો છો મિત્રો। તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે એક લાઈક જરૂરથી કરો યાર। અને હા, તમે આ ચેનલ પર નવા આવ્યા હોય ને તો હવે સબસ્ક્રાઇબ કરીને જતા જ નહીં યાર, હું કહું તો તમે ના જતા આવો। તો મળીએ એક બીજા નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી મિત્રો જય માતાજી મિત્રો।